कपरो काढ। समाज मा दरेक लोको भयभीत, सब कोई कोरोना थी सुरक्षित रहवा पोताना घर मा ज रहवानु पसंद करता हता। त्यारे अपनी आसपास एवी पण केटलीक महिलाओ हती के तेओ पोतानी फरज निभावा अने लोकोनी सेवा करवा माटे पोतानी, पोताना बाळक के परिवारनी चिंता कर्या विना अजाण्या लोकोनी मदद करवा वॉरियर्स बनी कोरोना ने हरावा आगळ आवी। अने कोरोना नी सारवार होय के वेक्सिनेशन नी कामगीरी, दरेक जग्याए महिलाओए पोतानी जवाबदारी बखूबी निभावी। कोरोना नी वैश्विक महामारी दरमियान फ्रंटलाइन वर्कर तरीके मने अने मारी हेल्थ नी टीम ने अनेक पड़कारों सामनो करवो पड़ो। मुश्किल परिस्थितियों में खूब सफलतापूर्वक अमे कामगिरी करी। रसीकरण में अमने खूब सफलता मिली, जेमा वेक्सिनेशन में फर्स्ट और सैकंड डोज में अमरु 100% कामगिरी थेल छे। तेमज आरटीपीसीआर अमरु टोटल 12,000 जेटला आरटीपीसीआर सैम्पल अमे कलेक्ट करेला है। रेपिड 6,000 जेटला रेपिड टेस्ट करेला है। कोरोना काल दरमियान एक प्रसंग एवो पण बन्यो जे मने जिंदगी भर याद रही गयो के अमे अने अमारो स्टाफ बधो स्टाफ पोतपोतानी रीते पोतानुं वर्क करी रह्या हता। अने एकदम ज एक बस उभी रही अने ड्राइवर अने कंडक्टर बन्ने दौड़ता दौड़ता पीएचसी नी अंदर आव्या अने के बेन जल्दी आओ मददनी जरूर छे। अने अमे त्यां पहोंच्या तो जोयुं के एक बेन वच्चे सूई गया था अने एना पर आजूबाजूना बहनोए थोड़ू कपड़ू ढाकेलू हतू। अने पूछता खबर पड़ी के आ तो डिलीवरीनो दुखावो पड्यो छे। तत्कालिक बस खाली करावी पीएचसी सरसरनी बार अने बहननी बसनी अंदर ज डिलीवरी करावी अने बाळक अने माता बन्नेनो जीव बचाव्यो। माताની ખુશી તેમજ બસમાં ઉપસ્થિત અન્ય મુસાફરો પરિવારની ખુશી સમગ્ર અમારા સ્ટાફની ખુશી બની ગઈ અને એક એવો પ્રસંગ બની ગયો જે અમને બધાને જિંદગીભર યાદ રહી ગયો। કોરોના કાળ દરમિયાન મારી કામગીરીને ધ્યાને લઈ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે વિશિષ્ટ સેવા પારિતોષિક આપવામાં આવ્યું। મહિલા નર્સ, મહિલા ડોક્ટર, મહિલા અટેન્ડન્ટ, મહિલા પત્રકાર હોય કે મહિલા સફાઈ કર્મચારી, તમામ ક્ષેત્રે મહિલાઓએ કોરોના વોરિયર્સ તરીકે અદમ્ય સાહસ અને ખુમારી બતાવી સમાજને કોરોનાથી બચાવવા અને કોરોના મુક્ત કરવામાં આગવી ભૂમિકા નિભાવી છે। હું ધાંગધ્રા અર્બન હેલ્થ સેન્ટરમાં FAW મતલબ ફિમેલ હેલ્થ વર્કર તરીકે 3 વર્ષથી ફરજ બજાવું છું। આ ભારત સરકારે જે કોરોનાની મહામારીમાં કોરોના વેક્સિનેશનનો જે અભિયાન બહાર પાડ્યું હતું એમાં મેં અને મારી ટીમે 1,10,000થી વધારે લોકોને રસી આપી છે। રસીકરણમાં શરૂઆતમાં લોકોને એવું હતું કે જે વેક્સિન લેવા નહોતા માંગતા ત્યારે અમે લોકો ઘરે ઘરે વેક્સિન માટે જતા હતા, લોકો માનતા નહોતા, અમને જોઈને બારણા બંધ કરી દેતા હતા અમે, પણ છતાં અમે અમારી મતલબ કહેવાય ને હિંમત નથી હારી અને ઘરે ઘરે જઈને છતાં પણ અમે પ્રયાસ કર્યો છે વેક્સિન આપ અમને એટલા ખરાબ અનુભવ હતા કે અમને કોઈ ઉટલા પણ બેસવા નહીં દેતું હતું એ સમય કે તમે આવો છો તો અમને કોરોના લાગશે, એવો પણ અમને અનુભવ થયો છે। એટલે બીજું કે અમે બધું જ કર્યું છે, બધાના માસ્ક ઉઠાવ્યા છે, ગ્લોવ્સ ઉઠાવ્યા છે, તે ઉપરાંત શેરીઓની સાફ સફાઈ પણ કરી છે અને અમે ઈમાનદારીથી અમારું કામ કર્યું। 2 સાલ જો કોરોના કા ફેઝ ચલા, બહોત હેક્ટિક રહા, બહોત સિચ્યુએશન બહોત વર્સ્ટ થા, ફિર ભી હોસ્પિટલ મેં કામ કરકે ફિર ઘર પે આના સીધા ચેન્જ કરના, સેનિટાઈઝ કરના, સબ કુછ બહોત મુશ્કિલ હોતા થા, લેકિન હમ લોગોને કિયા, સંભાલા અચ્છે સે કે અમને સોસાયટીમાં અલાઉડ નહીં હતું, પ્લસ અમારે અમારા ઘરની અંદર બચ્ચાઓને પણ પકડવાનું અલાઉડ નહીં હતું, તે છતાં પણ અમે નોકરી કરી છે, સફાઈ કરી છે, અમે માસ્ક ઉચાઈકા છે, ગ્લોવ્સ ઉચાઈકા છે, અમે શેરીઓને સાફ રાખી છે, એ અમારા માટે ઘણું અઘરું હતું, છતાં પણ અમે અમારી ફરજ નિભાવી છે। ત્યારે 8 માર્ચ વિશ્વ મહિલા દિવસે રાષ્ટ્રપતિ દ્વારા ભારતની આવી જ કેટલીક કોરોના વોરિયર્સ મહિલાઓને સન્માનવામાં આવી, જેમાં ગુજરાતની 2 મહિલાઓને પણ રાષ્ટ્રપતિએ સન્માનિત કરી। 8 માર્ચને વિશ્વ મહિલા દિવસ તરીકે આપણે સૌ ઉજવીએ છીએ, પરંતુ તેની ઉજવણી ત્યારે યથાર્થ બનશે કે જ્યારે સમાજમાંથી મહિલાઓ સામે થતા દુર્વ્યવહારનો અંત આવશે અને દરેક ક્ષેત્રમાં તેને સન્માન મળશે। ગુડ ન્યૂઝ ગુજરાત માટે ગુજરાત ટીમનો રિપોર્ટ।